અમારી આગળનો વિડીયો જે અમે બનાવ્યો એમાં વ્યૂઝ સારા મળ્યા અને તમારો સપોર્ટ પણ સારો છે. સબસ્ક્રાઈબર પણ થોડા ઘણા અમારા વધ્યા છે. તો અમે આશા રાખીએ છીએ કે થોડાક હજી અમારા સબસ્ક્રાઈબર વધે. આ વખતનો વિડીયો અમે કંઈક અલગ રસોઈ લઈને આવ્યા છીએ. તો અમને આશા છે કે તમે થોડોક અમને આમાં પણ સપોર્ટ કરો, આમાં પણ અમારી થોડીક મદદ કરી દો. અહીંયા નીચે જે તમારા મોબાઈલની સ્ક્રીન ઉપર લાલ કલરનું બટન આવતું હોય છે સબસ્ક્રાઈબ કરેલું, ત્યાં તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. સબસ્ક્રાઈબ ફ્રીમાં થાય છે. સબસ્ક્રાઈબ કરવાના કોઈ પૈસા નથી. આગળ મોટું બનાવું હાલો આજે મેથીના ભજીયા બનાવી અને તમને બતાવી મેથીના ભજીયા હાલ છે ને. હાલે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ બિલકુલ ફ્રી થાય છે, જેનો કોઈ ચાર્જ નહીં. નીચે તમે સબસ્ક્રાઈબનું બટન દબાવશો એટલે બાજુમાં બેલ આઇકન આવશે. બેલ આઇકનમાં પણ પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ઓકે આપી દેજો. અમને સપોર્ટ કરો. હાલો.